સત્સંગ એ એક જીવન જીવવાની ચાવી છે. જેમ તમે જુઓ કે તિજોરીની અંદર કિંમતી વસ્તુ મૂકેલી હોય, પણ અગર એ તિજોરીની ચાવી ખોવાઈ જાય તો એ સમયે આપણે મનની અંદર ઘણા બધા વિચારો કરીએ છીએ કે હવે ચાવી મળે એટલે હું એને સાચવીને રાખીશ, ગમે ત્યાં નહીં મૂકું, ધ્યાન રાખીશ. આવા અનેક પ્રકારના વિચારો આપણે કરીએ છીએ. કેમ કે જ્યાં સુધી તિજોરીની ચાવી ન મળે ત્યાં સુધી તિજોરીની અંદર જે કિંમતી વસ્તુ મૂકેલી છે એને આપણે મેળવી શકતા નથી. ઠીક એવી જ રીતે સજ્જનો, અગર જો જીવાત્માને સમજાઈ જાય કે સત્સંગ પણ એક જીવન જીવવાની ચાવી છે, તો જીવાત્માનો આ જીવન રૂપી બેડો ભવસાગરથી પાર થઈ જાય. કેમ કે સંતોએ બતાવ્યું છે કે જીવન જીવવાની ચાવી જેણે જેણે પણ મેળવી, અમૃતની સાથે કાયાને કેળવી, દુઃખના સાગરમાં વહાલા હો, સુખ એના શિરે છે, ન જીવતા આવડે તો ચારેકોર ઝેર છે. સજ્જનો, સંતો બતાવે છે કે જેવી રીતે તિજોરીની ચાવી ન મળે ત્યાં સુધી તિજોરીની અંદર જે કિંમતી વસ્તુ છે આપણે એને મેળવી શકતા નથી. ઠીક એવી જ રીતે જ્યાં સુધી કીધું કે જીવાત્મા સત્સંગ રૂપી ચાવીને પોતાના જીવનની અંદર ન પ્રાપ્ત કરે, એના મહત્વને ન સમજે, ત્યાં સુધી કીધું કે આ હૃદય રૂપી જે તિજોરી છે એની અંદર જે કિંમતી ખજાનો છે, કિંમતી જે વસ્તુ છે, પરમાત્માનો પ્રકાશ, પરમાત્માનો અનહદ નાદ, પરમાત્માનું સાચું નામ, અમૃતનું પાન, આ વગેરે જે વસ્તુનો જે આનંદ છે એ આનંદ રૂપી ખજાનાને જીવાત્મા ક્યારે પણ મેળવી શકતો નથી. અને સંતોએ આ દરેક વસ્તુનો અનુભવ પોતાના જીવનની અંદર કરી અને ત્યારે જ દુનિયાના લોકોને સમજાવ્યું છે. ક્યારે? કે જ્યારે પોતે પહેલા સત્સંગને પોતાના જીવનની અંદર આધાર બનાવ્યો, એક પ્રધાન આપ્યું. કેમ કે ભજનની અંદર પણ કીધું છે, सत्संग ही जग सार है, जीवन का आधार है, जिसने जाना आत्म ज्ञान उसका बेड़ा पार है, सत्संग ही जग सार है, धर्म कर्म को भूली दुनिया करती है मनमानी, करती है मनमानी, गीता का यह सार न जाने कितनी बड़ी नादानी है, कितनी बड़ी नादानी है, जीवन असार है, सत्संगत जग सार है, जिसने जाना आत्म ज्ञान उसका बेड़ा पार है, सत्संग ही जग सार है. સજ્જનો, સંતો બતાવે છે કે સત્સંગ એ આ સંસારની અંદર કેવલ માત્ર સાર છે. પણ આજે દુનિયાના લોકો શું કરે છે? સત્સંગને પ્રધાન આપતા નથી. એમ વિચારે છે સત્સંગની વાત આવે ત્યારે કે કાલે જઈશું, કાલે જઈશું, પરમ દિવસે જઈશું. સત્સંગની વાતને કાલ ઉપર ટાળી દે છે. પણ તમે જુઓ, પહેલાંનો સમય હતો. પહેલાંના સમયની અંદર લોકો, ચાહે કોઈ પણ વ્યક્તિ હોય, રાજા મહારાજા, કોઈ પણ વ્યક્તિ, પણ એ સત્સંગના મહત્વને સમજતા હતા. સત્સંગને મેળવવા માટે થઈ એ લોકો ઉઘાડા પગે જંગલની અંદર જતા હતા. સાધુ સંતોના આશ્રમની અંદર જઈ સત્સંગને પ્રાપ્ત કરતા હતા. અને એ લોકોની પાસે રાજ્યનું દરેક કાર્ય હતું, બધી જ વસ્તુ એમની પાસે હતી, કોઈ વસ્તુની કમી નહોતી, સુખ સંપત્તિના દરેક પ્રકારથી સાધનો હતા. પણ તે છતાંય પણ રાજ્યનું કાર્ય કરી અને જે પણ સમય બચતો તો સાધુ સંતોની પાસે જઈ એ સત્સંગને પ્રાપ્ત કરતા. પણ સજ્જનો, આજે આપણું ઊંધું છે. આપણે ઘરકામ પૂરું થાય, સમય મળે
એટલે આપણે એકાબીજાની વાતો કરવાની અંદર લાગી જઈએ છીએ, એકાબીજાની નિંદા કરવામાં લાગી જઈએ. પણ સજ્જનો તમે જુઓ કે જીવનની અંદર અગર સત્સંગને આપણે પ્રધાન આપીએ, સત્સંગના મહત્વને અગર આપણે સમજીએ તો જીવનની અંદર આપણને કેટલો મોટો ફાયદો થતો હોય. તમે જુઓ કે રાજા સુરત થઈ ગયા. કુંડલપુરની અંદર સુરત રાજા એક બહુ મોટા રાજા હતા, જેના રાજ્યની અંદર એની પ્રજા હરેક પ્રકારથી સુખી સંપન્ન હતી. રાજાના પ્રજાના હિત માટે એની પ્રજા કઈ રીતે સુખી થાય, રાજાનું કેવલ માત્ર એક જ લક્ષ્ય હતું. અને રાજાની પાસે કોઈ પણ પ્રજા આવે છે, કોઈ પણ વ્યક્તિ ચાહે આવે તો રાજા એને એક જ પ્રશ્ન કરતા કે શું તમે ભગવાનની ભક્તિની અંદર ભાગ લો છો, તમે ભગવાનનું ભજન કરો છો? રાજા આ એમને એક જ પ્રશ્ન પૂછતા. અને એટલે જ રાજાના રાજ્યની અંદર ભૂલથી પણ કોઈ પાપ કરનાર વ્યક્તિ હતું નહીં, કેમ કે બધા જ નિષ્પાપ, બધા જ જીવનની અંદર અગર કોઈ પણ વ્યક્તિને મળતા, રાજાના દરબારની અંદર પણ આવતા તો દરેક લોકો સત્સંગની વાત કરતા, ભગવાનના નામની ચર્ચા કરતા, ભગવાનના નામને છોડીને ભૂલથી પણ કોઈ બીજી કોઈ ચર્ચા નહીં કરતું. આપસની અંદર પણ બધા એટલા પ્રેમથી રહેતા, પરધન કે પરાઈ સ્ત્રી પર પણ ભૂલથી કોઈનું ચિત્ત જતું નહીં. બધા જ વાણીની અંદર પણ એકદમ મીઠાશ, કોઈ પણ પ્રકારથી કઠોળ કોઈને શબ્દ બોલવા એમાંનું કોઈ વ્યક્તિની અંદર હતું નહીં. જેના સ્વરૂપે ભૂલથી પણ યમના દૂતો એ રાજાના દરબારની અંદર આવતા નહીં, કેમ કે બધા જ નિષ્પાપ, બધા જ સદકર્મ કરતા. પણ કીધું કે એટલા માટે જ યમના દૂતો પણ આવતા નહીં રાજાના દરબારની અંદર. એટલે એક સમયે યમરાજને ખબર પડી, એટલે યમરાજ પોતે એ રાજાની પરીક્ષા કરવા માટે આવે છે. જટાધારી સાધુનો વેશ ધારણ કરી રાજાના દરબારની અંદર આવ્યા. તો એ યમરાજ જે ઋષિનું રૂપ ધારણ કરી આવ્યા હતા, એને રાજાના દરબારની અંદર આવીને જોયું તો બધા જ લોકો ત્યાં બેઠા છે, પણ દરેક લોકો આપસમાં ભગવાનની મહિમા ગાય છે, ભગવાનના નામની ચર્ચા કરે છે, સત્સંગની મહિમા ગાય છે, આપસમાં લોકો ભગવાનના ગુણાનુવાદ ગાય છે. રાજા પણ એ પોતે પ્રજાની વચ્ચે દરબારની અંદર ભગવાનની મહિમા જ ગાય છે. રાજા પોતાના કાર્યની અંદર વ્યસ્ત છે, પણ નિરંતર ઈશ્વર ભક્તિનું ભજન સાધના કરતા રહે છે. એટલે યમરાજાએ જોયું કે આ તો રાજાની રાજ્ય સભા, એ તો સાક્ષાત સત્સંગ મંદિર છે. એટલે એ જટાધારી વેશ ધારણ કરી યમરાજ રાજાની પાસે આવ્યા. રાજાએ જોયું કે એના દરબારની અંદર કોઈ ઋષિ આવ્યા છે. એટલે રાજા પોતાના સિંહાસન ઉપરથી ઊભા થયા, એ ઋષિની પાસે ગયા, એમના ચરણોની અંદર દંડવત પ્રણામ કરી અને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ઋષિવર, આપ અમારા રાજ્યની અંદર, અમારા દરબારની અંદર આવ્યા છો, તો હવે અમારી ઉપર કૃપા કરો, મને અને આ મારી દરેક પ્રજાને ભગવાનના ગુણાનુવાદ સંભળાવો, સત્સંગ સંભળાવી ભગવત ભક્તિની ચર્ચા કરી અને અમને પાવન બનાવી દો. સજ્જનો, ત્યારે એ યમરાજ રૂપી ઋષિવર રાજાને કહેવા લાગ્યા, રાજા તમે કેવી વાત કરો છો, તમે શું મૂર્ખા જેવી નકામી વાતો કરો છો? તમને તો ખબર છે સંસારની અંદર કર્મ જ પ્રધાન છે, જીવાત્મા જેવું કર્મ કરે છે એને એવું ફળ મળે છે. શાસ્ત્રોની અંદર પ્રમાણ પણ આપ્યું છે. તુલસીદાસ મહારાજ રામચરિતમાનસની અંદર લખે છે, કર્મ પ્રધાન વિશ્વર ચિરાખા, કર્મ પ્રધાન વિશ્વર ચિરાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. યમરાજ રૂપી જટાધારી ઋષિવર રાજા સુરથને સમજાવતા કહે છે કે રાજા,
તમે શું મૂર્ખા જેવી વાત કરો છો? નકામાં શું હરી હરી કરો છો? સંસારની અંદર કર્મ પ્રધાન છે. મનુષ્ય જેવું કર્મ કરે છે માનવ શરીરની અંદર, એને એવું ફળ ભોગવવું પડે છે. આ ભગવાનનો એક અટલ નિયમ છે. સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે આ સિદ્ધાંત બનાવ્યો છે, કર્મનો સિદ્ધાંત. જો જસ કરહીશું તસુ ફલ ચાખા. એટલા માટે તમે પણ સદકર્મ કરો, સારું કાર્ય કરો, હરી હરી કરવાનું છોડી દો. ત્યારે રાજા સુરથને એ સમયે એ ઋષિની વાત સાંભળી ખૂબ આશ્ચર્ય થાય છે અને એ ઋષિવરને કહે છે કે મહાત્માજી, તમે આવી વાત શા માટે કરો છો? તમે ભગવાનની નિંદા શા માટે કરો છો? તમે તો ઋષિ છો, અમારી કરતા પણ જ્ઞાની છો. તમારે તો એ વાત યાદ રાખવી જોઈએ કે સંસારની અંદર સૌથી શ્રેષ્ઠ ફળ ભોગવનાર ઇન્દ્ર અને બ્રહ્મા, એ લોકોનું પણ જ્યારે સારા કર્મનું ફળ પૂરું થઈ જાય છે તો એ લોકોનું પણ પતન થયું છે. પણ જે ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનના નામની સાધના કરે છે, સ્મરણ કરે છે, એવા ભક્તોનો ભગવાન વાળ પણ વાંકો થવા દેતા નથી. તમે ધ્રુવ અને પ્રહલાદનો ઇતિહાસ તો જોયો છે કે જેણે નાની ઉંમરની અંદર ભગવાનની ભક્તિ કરી અને ભગવાનના પ્યારા થઈ ગયા. ભગવાને દરેક પ્રકારથી લોકોની રક્ષા કરી, એ લોકોનો વાળ પણ વાંકો થવા દીધો નથી. તો તમે સાધુ થઈ, ઋષિ થઈ અને ભગવાનની નિંદા કરો, એ તમને શોભતું નથી. ત્યારે જટાધારી એ ઋષિ એને સુરથ રાજાની પરીક્ષા કરી. એમાં સુરથ રાજાનું ખબર પડી ગઈ કે ખરેખર આ ભગવાનના સાચા અને પરમ ભક્ત છે. એટલે એ જ સમયે એ યમરાજ ઋષિનું જે સ્વરૂપ ધારણ કર્યું હતું એમાંથી પોતે પોતાના અસ્તિત્વની અંદર આવી જાય છે અને સુરથ રાજાને કહે છે કે રાજન, તમારી ભગવાન પ્રત્યેની જે ભક્તિ છે, હું એની પરીક્ષા કરવા માટે આવ્યો હતો, પણ ખરેખર તમે પરીક્ષાની અંદર પાસ થયા છો. મેં જોયું, તમારી પરીક્ષા કરી કે ખરેખર તમને ભગવાન પ્રત્યે કેટલો ભાવ છે. આ તમારી જે સભા છે એ પણ સાક્ષાત સત્સંગ મંદિર છે. એટલા માટે ભગવાન પ્રત્યેની તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. માંગો, તમારે શું જોઈએ છે? જે પણ વરદાન માંગશો હું આપીશ. સુરથ રાજા હાથ જોડીને કહેવા લાગ્યા કે હે ઋષિવર, મારે સંસારની તો કોઈ વસ્તુ જોઈતી નથી. બધી જ વસ્તુ ભગવાને કૃપા કરીને મને આપેલી છે. પણ મારી એક ઈચ્છા છે કે જ્યાં સુધી શરીરની અંદર પ્રાણ છે, હું જ્યાં સુધી જીવન જીવું ત્યાં સુધી મારું જે મન છે એ નિરંતર મારા ભગવાનના ચરણોની અંદર લાગેલું રહે. એની સેવાની અંદર, એની ભક્તિની અંદર જ, એની સાધનાની અંદર જ આ મારું જીવન પૂરું થાય. એ જ મને વરદાન આપો, બાકી બીજી કોઈ વસ્તુ મારે જોઈતી નથી. સજ્જનો, ત્યારે યમરાજ રાજા સુરથને તથાસ્તુ કહે છે અને કહે છે કે ખરેખર રાજન, તમારી આ ભક્તિ, સેવા, સત્સંગનો પ્રતાપ છે કે જેના કારણે હું તમને વરદાન આપું છું કે સ્વયં ભગવાન વિષ્ણુ જ્યારે ત્રેતા યુગની અંદર રામ રૂપે અવતાર ધારણ કરીને આવશે, એ સમયે ભગવાન સામે ચાલી તમારા દરબારની અંદર આવશે અને એ સમયે ભગવાનના દર્શનનો, પ્રસન્નનો તમને ભરપૂર આનંદ મળશે. સજ્જનો, યમરાજા રાજા સુરથને વરદાન આપી ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. ત્યારબાદ સુરથ રાજા ભગવાનના આવવાની ઇંતજાર કરે છે ઓર ભક્તિ ભજન સાધનાની અંદર લાગી જાય છે. એની દરેક પ્રજાને સત્સંગ પ્રત્યે પ્રેરિત કરે છે. ઈશ્વર ભક્તિ, ભજન સાધના કરવા માટે પ્રેરણા આપે છે અને એની દરેક પ્રજા પણ ઓર વધારે ભગવાનની ભક્તિની અંદર, સાધનાની અંદર લાગી જાય છે. સમય વીતતો જાય છે અને ભગવાન સ્વયં રામ લક્ષ્મણજીની સાથે એક સમયે અચાનક કીધું કે સુરથ રાજાના દરબારની અંદર આવે છે. સુરથ રાજા પોતાના સિંહાસન ઉપર બેઠેલા હતા. જેવા જ ભગવાનને પોતાના દરબારની અંદર જોયા, સિંહાસન ઉપરથી ઉતરી સીધા ભગવાનના ચરણોની અંદર દંડવત પ્રણામ કરે છે. એ સમયે સજ્જનો, ભગવાન શ્રી રામચંદ્રજી પોતાના મુખારવિંદથી સુરથ રાજાને કહેવા લાગ્યા કે રાજન, આ તમારી સેવાનો પ્રતાપ છે. તમે જે નિરંતર સત્સંગ કરો છો એનો પ્રભાવ છે. ભજન ભક્તિ સાધનાનો આ પ્રભાવ છે કે આજે સામે ચાલી અને મારે તમારા દરબારની અંદર આવવું પડ્યું તમને દર્શન આપવા માટે. સજ્જનો, ત્યારે ભગવાન શ્રી રામચંદ્રજીએ સુરથ રાજાને એવું એક વરદાન આપ્યું કે નિરંતર તમે મારી ભક્તિની અંદર લાગેલા રહો અને આ જીવન પૂરું કરી જ્યારે સંસારની અંદરથી જાઓ તો એ સમયે તમે મારા ચરણોની અંદર આવશો અને નિરંતર ભક્તિ ભજન સાધના કરવાનો પરમ પાવન ભગવાને એમને
ઉપદેશ આપ્યો. તો સજ્જનો કહેવાનો એ મતલબ છે કે આ સુરથ રાજા એનો સત્સંગ જે નિરંતર કરતા હતા, સાંભળતા હતા, એનો પ્રભાવ, સેવાનો પ્રભાવ, ઈશ્વર ભક્તિ ભજન સાધનાનો પ્રભાવ, કે ભગવાન સામે ચાલી અને એના રાજ્યની અંદર આવ્યા. અને બીજું કે સુરથ રાજાને જ્યારે યમરાજાએ માંગવાનું કીધું ત્યારે સુરથ રાજાએ યમરાજની પાસે કોઈ ભૌતિક સુખ સંપત્તિના સાધનો નથી માંગ્યા કે ધન સંપત્તિ કોઈ વસ્તુ નથી માંગી. એમણે કેવલ માત્ર ભગવાનની ભક્તિ માંગી, સેવા માંગી, સાધના માંગી અને શરીરની અંદર પ્રાણ છે ત્યાં સુધી જીવન ભગવાનની ભક્તિ ભજન સાધનાની અંદર પૂરું થાય એવું જ વરદાન માંગ્યું. પણ સજ્જનો, સુરથ રાજાની જગ્યાએ અગર આપણા જેવા સંસારી કોઈ જીવ હોત તો સંસારની ધન સંપત્તિ માંગત, દોલત માંગત, પુત્ર પરિવાર માંગત. પણ સુરથ રાજાએ જીવનની અંદર યમરાજાની પાસે શું માંગ્યું એ પણ આપણે જીવનની અંદર યાદ રાખીએ, સમજવાનો પ્રયત્ન કરીએ કે ભગવાનની પાસે શું માંગવું જોઈએ. સેવા, ભજન, ભક્તિ, સાધના હંમેશા પરમાત્માની પાસે, ઈશ્વરની પાસે સજ્જનો આપણે આ જ વસ્તુ માંગવાનો પ્રયત્ન કરીએ અને ખૂબ ખૂબ ભજન, ભક્તિ, સાધના કરી સત્સંગને જીવનનું પ્રધાન બનાવી અને જીવનને સફળ અને સાર્થક બનાવવાનો આપણે પ્રયત્ન કરીશું.